Hello student, good afternoon. Today we will start the computer subject by online teaching. Now we start our first video and the first topic, which is Introduction to Multimedia. Communication is an integral part of our life. We use various means of communication like radio, newspaper, television, theatre, movies, internet and other. મલ્ટીમીડિયાનો યુઝ છે એ કોમ્યુનિકેટ કરવા માટે છે. કોમ્યુનિકેટ કરવા માટે જે આપેલા છે કોમ્યુનિકેશન લાઈક રેડિયોઝ, ન્યૂઝપેપર, રેડિયો થ્રુ, ન્યૂઝપેપર થ્રુ, ટેલિવિઝન થ્રુ આપણે એકબીજા સાથે કોમ્યુનિકેટ કરી શકીએ છીએ, આપણે માહિતી મેળવી શકીએ છીએ. A single medium of information is just not enough to convey meaningful message to vary of audience. એટલે નાનો એવો મેસેજ છે એ ઓડિયન્સ થ્રુ પહોંચાડવો હોય તો એના માટે કોમ્યુનિકેશનના કોઈ વે હોવા જોઈએ, માધ્યમ હોવા જોઈએ, જેને કહેવાય છે મલ્ટીમીડિયા. In this chapter we will learn about multimedia, basic elements of multimedia and application of multimedia. આપણે આ ચેપ્ટરમાં મલ્ટીમીડિયા શું છે, એના એલિમેન્ટ્સ ક્યાં છે એન્ડ એની એપ્લિકેશન શું છે એ શીખવાનું છે. ધ ટર્મ મલ્ટીમીડિયા હેઝ બીન કોઇન્ડ ફ્રોમ ટુ ટર્મ્સ. હવે મલ્ટીમીડિયા છે એ બે ટર્મ પરથી આવે છે, મલ્ટિપલ એન્ડ મીડિયા. મલ્ટિપલ મતલબ ઘણા બધા એન્ડ મીડિયા એટલે માધ્યમો. હેન્સ મલ્ટીમીડિયા મીન્સ યુઝેજ ઓફ મલ્ટિપલ મીડિયાઝ ટુ કોમ્યુનિકેટ. એટલે જે મેં પહેલાં કીધું કે કોમ્યુનિકેશન કરવા માટે આ બધા માધ્યમ મલ્ટીમીડિયાનો યુઝ થાય છે. In other words, multimedia is a combination of different media elements like text, audio, graphics, video and animation. જે એલિમેન્ટ્સ છે, કોમ્પોનન્ટ્સ છે એ આ ડાયાગ્રામમાં ડિસ્પ્લે કરે છે. મલ્ટીમીડિયા છે એ આ 5 કોમ્પોનન્ટ્સથી બનેલું છે, જેમાં ફર્સ્ટ છે ટેક્સ્ટ, સેકન્ડ ઓડિયો, ગ્રાફિક્સ, એનિમેશન એન્ડ વિડીયો. હવે જે ટેક્સ્ટ ને જે ગ્રાફિક ને બધું આપેલું છે એ આ ડાયાગ્રામ પર બતાવે છે, જેમાં આ ફર્સ્ટ છે એ ઇમેજ, અહીંયા ઇમેજ ડિસ્પ્લે કરે છે, અહીંયા એક એનિમેશન ડિસ્પ્લે કરે છે, જે આપણે ઇમેજ છે એટલે એનિમેશનની ઇફેક્ટ અત્યારે દેખાડશે નહીં. ધેન આ ઇન્ટરેક્ટિવ ઓબ્જેક્ટ્સ. ઇન્ટરેક્ટિવ ઓબ્જેક્ટ્સ મતલબ કે ત્યાં આપણે ક્લિક કરવા જાય ઓર સિલેક્ટ કરીએ તો એની નવા મેનુ ઓપન થાય, બરાબર છે. આ છે એ ટેક્સ્ટ છે અને આ ખાલી ઇમેજ છે એટલે એમાં આપણે સાઉન્ડ તો ડિસ્પ્લે, સાઉન્ડ ક્યાંય ડિસ્પ્લે ન થાય પણ એમાં સાઉન્ડ મૂકેલો હોય એટલે એ ઓડિયોમાં આવી જાય, બરાબર છે. એટલે 5 એલિમેન્ટ્સ આમાં આવેલા છે. હવે જે એલિમેન્ટ્સ છે એને આપણે ડીપમાં સમજશું. એમાં ફર્સ્ટ છે ટેક્સ્ટ. ઇન્ક્લુડિંગ ટેક્સ્ટ ઇન મલ્ટીમીડિયા ઇઝ અ બેઝિક સ્ટેપ ટુવર્ડ્સ ડેવલપમેન્ટ ઓફ મલ્ટીમીડિયા પ્રેઝન્ટેશન. Text is used to communicate information to the user. Proper use of text and word in multimedia presentation will help to communicate the idea and message to the user. એટલે યુઝરને અથવા સામેના કોઈ પર્સનને આપણે કંઈ મેસેજ પહોંચાડવો હોય તો આપણે એને લખીને પહોંચાડી શકીએ, તો એ લખવા માટે ટેક્સ્ટ છે એ યુઝફુલ થાય. હવે ટેક્સ્ટ છે એ ઘણી રીતે યુઝ થઈ શકે. આપણે છે ઉબુન્ટુ લિનક્સમાં વી કેન ઇવન યુઝ વર્ડ પ્રોસેસિંગ સોફ્ટવેર લાઈક ઓપન ઓફિસ રાઇટર ઓર MS વર્ડ ટુ ક્રિએટ ટેક્સ્ચ્યુઅલ ડેટા. એટલે ટેક્સ્ટ ડોક્યુમેન્ટ ક્રિએટ કરવા માટે આ બે સોફ્ટવેર છે એનો યુઝ કરી શકીએ. જે ફર્સ્ટ છે ઓપન ઓફિસ રાઇટર એન્ડ સેકન્ડ છે MS વર્ડ. હવે ટેક્સ્ટ છે એ આપણે ઘણી રીતે રિપ્રેઝન્ટ કરી શકીએ, એ જેમ કે એની સાઇઝ વધારી શકીએ, ટેક્સ્ટનો ફોન્ટ સ્ટાઇલ ચેન્જ કરી શકીએ, એને આપણે ઘાટા અક્ષરમાં, ત્રાંસા અક્ષરમાં, એવી રીતે એને ઘણી રીતે સ્ટાઇલ આપી શકીએ. જો આમાં કહે છે આ ઇમેજ દેખાડે છે કે આ નાના અક્ષર છે, આ એનથી મોટા છે અને આ એનથી મોટા છે. Observe that samples shown in figure does not look the same. This is because they were different typeface, font and size. એટલે આની ફોન્ટ ફેમિલી, ફોન્ટ સ્ટાઇલ એન્ડ સાઇઝ અલગ છે. અ ટાઇપફેસ. હવે ટાઇપફેસ શું છે એ જોવાનું છે. અ ટાઇપફેસ ઇઝ અ ફેમિલી ઓફ character or letters which have similar look. For example, Times, Arial, Courier and others. Typeface have different style and size known as font. એટલે આની સાઇઝ જે ડિફરન્ટ સાઇઝ સ્ટાઇલ છે એને ફોન્ટ કહેવાય અને ફોન્ટ સ્ટાઇલ કહેવાય. અને ફોન્ટ સ્ટાઇલમાં આવે છે ઇટાલિક, બોલ્ડ એન્ડ અંડરલાઇન. હવે નેક્સ્ટ છે ટાઇપફેસ ઇઝ અ કેટેગરાઇઝ ઇન્ટુ સેરિફ એન્ડ સેન્સ સેરિફ. સેરિફ ઇઝ અ લિટલ ડેકોરેશન એટ ધ એન્ડ ઓફ ધ કેરેક્ટર. જો અહીંયા સેરિફ એન્ડ સેન્સ સેરિફનું તમને ડિફરન્સ બતાવ્યો છે. હવે સેન્સ સેરિફનું ડિસ્ક્રિપ્શન વાંચીએ. સેન્સ સેરિફ, સેન્સ ઇઝ અ ફ્રેન્ચ મીન્સ વિધાઉટ.
આવું તમને MCQમાં પૂછાઈ શકે કે ડિફરન્સ નહીં, સેન્સ ઇઝ અ ફ્રેન્ચ મીન્સ, સેન્સનો ફ્રેન્ચ મીન્સ શું થાય તો કે વિધાઉટ. આર વિધાઉટ ધ ડેકોરેશન, એરિયલ, વર્ડના, હાલ્વેટિકા આર સમ એક્ઝામ્પલ ઓફ સેન્સ સેરિફ. અને સેરિફના એક્ઝામ્પલ અહીંયા આપેલા છે. ટાઈમ્સ, સેન્ચુરી, બુકમેન આર સમ એક્ઝામ્પલ ઓફ સેરિફ. હવે સેરિફ શું છે ને સેન્સ સેરિફ તો જોઈએ. સેરિફમાં એમ કહે છે કે જ્યારે કોઈ બી ફોન્ટ આપેલા હોય તો એને એના જે લિટલ ડેકોરેશન એન્ડ ઓફ ધ કેરેક્ટર, એટલે એનો કેરેક્ટર જ્યાં એન્ડ થાય છે ત્યાં નાનું એવું ડેકોરેશન આપેલું હોય છે. જ્યારે સેન્સ સેરિફમાં એવા કોઈ ડેકોરેશન આપેલા નથી. જેમ કે અહીંયા ટીમાં બે એન્ડિંગ સ્ટાર્ટિંગ પોઈન્ટ અને એન્ડિંગ પોઈન્ટમાં ડેકોરેશન આપેલું છે, જીમાં આપેલું છે, એક્સમાં આપેલું, એ સેન્સ સેરિફમાં આપેલું નથી. આની ટાઈપ છે. ટેક્સ્ટ ઇન મલ્ટીમીડિયા ઇઝ ડિફરન્ટ ફ્રોમ ધ ટેક્સ્ટ યુઝ ઇન ટ્રેડિશનલ પેન એન્ડ પેપર મેથડ. In traditional method, we convey the information using only text, while in multimedia we have other elements along with text. એટલે ટેક્સ્ટ છે એ ખાલી આપણે સામેવાળાને મેસેજ સમજાવવા માટે થાય છે. હવે એના સિવાયના જે અધર એલિમેન્ટ્સ છે એ આપણે મલ્ટીમીડિયા થ્રુ ટેક્સ્ટની અંદર એડ કરીએ તો સામેવાળાને એ મેસેજ મિનિંગફુલ રીતે સમજી શકે. Assume that we want to make a presentation on Gujarat tourism using OpenOffice Impress. First, we need to create a main page with the title Gujarat Tourism. હવે જે તમને અહીંયા દેખાડે છે આ ફોન્ટની ઘણી બધી સ્ટાઇલ છે, ક્યાંથી ઓપન થાય છે આપણે ઉબુન્ટુ લિનક્સમાં જોવાનું છે. ઓપન અ બ્લેન્ક પ્રેઝન્ટેશન ઇન ઓપન ઓફિસ ઇમ્પ્રેસ. ક્લિક આ ઇમ્પ્રેસ છે એ શું છે તો કે એક પ્રેઝન્ટેશન માટેની સ્લાઇડ જે આપણે વિન્ડોઝ 7માં પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન આવેલું છે એ આપણે ઉબુન્ટુ લિનક્સમાં આપણે એને ઇમ્પ્રેસ, ઓપન ઓફિસ ઇમ્પ્રેસ તરીકે ઓળખવામાં આવે છે. ક્લિક ઓન વ્યૂ ટૂલબાર ડ્રોઈંગ, ધીઝ વિલ ઓપન ધ ડ્રોઈંગ ટૂલ બોક્સ. એટલે જ્યારે આપણે એ સ્ટેપ ફોલો કરશું ત્યારે આ ડ્રોઈંગ ટૂલ બોક્સ ઓપન થશે. ઓન ધ ડ્રોઈંગ ટૂલ બાર ક્લિક ઓન ધ ફોન્ટ વર્ક ગેલેરી આઇકન. અ ફોન્ટ વર્ક ગેલેરી ડાયલોગ બોક્સ શોન ઇન ફિગર. આ જે ડાયાગ્રામ છે એ ફોન્ટ વર્ક ગેલેરી તમને ડિસ્પ્લે કરે છે. હવે આ ફોન્ટ વર્ક ગેલેરીનો તમારે યુઝ કરવો હોય તો આમાંથી કોઈ પણ તમે ફોન્ટની ટાઈપ સિલેક્ટ કરી શકો. એના પર ક્લિક કરો એન્ડ ધેન ઓકે પ્રેસ કરો. In the font work gallery dialog box, select any style that like, click on the and then OK button. ક્લિક કરી અને ઓકે બટન પ્રેસ કરો એટલે ફોન્ટ વર્ક તમને પેજ પર ડિસ્પ્લે થશે. હવે એમાં કંઈક તમારે લખવું હોય તો એના પર તમે ડબલ ક્લિક કરી અને જે ફોન્ટ વર્ક છે એને ઇરેઝ કરી નાખવાનું અને આપણું જે વર્ક છે એ ત્યાં ટાઈપ કરી દેવાનું. ટાઈપ થઈ જાય અને બારે ક્લિક કરી દો એટલે આમાં લખેલું છે ગુજરાત ટુરિઝમ. આપણે ત્યાં કોઈ બી ફોન્ટ તમે લખી શકો. આ હતું ટેક્સ્ટ. હવે આવે છે નેક્સ્ટ એલિમેન્ટ ઇઝ ઓડિયો. Sound is the most important element of multimedia. We can define sound as a meaningful speech in any language. The term sound is used in the analog form and the digitalized form of the sound is called audio. એટલે સાઉન્ડ છે એ એનાલોગ એન્ડ ડિજિટલ ફોર્મમાં આવેલું હોય છે. Text and image without any sound are helpful when we are presenting in front of the audience. એટલે જ્યારે આપણે ઓડિયન્સની સામે કંઈક ડિસ્પ્લે કરતા હોય તો ટેક્સ્ટ અને ઇમેજ થ્રુ તમે કરી શકો, પણ જ્યારે સામે ઓડિયન્સ ન હોય અને કંઈક તમારે પ્રેઝન્ટ કરવું હોય, જેમ કે મલ્ટીમીડિયામાં સ્ટુડન્ટ્સ આવતા હોય તો એને તમે કંઈક ટેક્સ્ટની સાથે સાથે ઇમેજ ડિસ્પ્લે કરો અને પાછળ કંઈક ઓડિયો પણ મૂકેલો હોય જે ઇમેજમાં જે આવતું હોય એ સમજાવતું હોય તો એ સાઉન્ડ થ્રુ સ્ટુડન્ટ્સને ઇઝીલી સમજાઈ શકે છે. Let us have a look at an audio recording application provided in Ubuntu Linux. Be sure you have microphone and speaker connected to the computer. એટલે આપણે જ્યારે ઓડિયો રેકોર્ડિંગ જ્યારે ઓડિયો રેકોર્ડિંગ કરવું હોય તો આપણે એના માટે આપણી પાસે શું હોવું જોઈએ? માઇક્રોફોન એન્ડ સ્પીકર જે કોમ્પ્યુટર સાથે કનેક્ટેડ હોવા જોઈએ. માઇક્રોફોનમાં જે બોલેલું હશે એ જ સ્પીકરમાં સંભળાશે અથવા તો જે રેકોર્ડિંગ થયેલું હશે એ તમને સંભળાશે. હવે આપણે ઓડિયો રેકોર્ડિંગ કરવા માટે ઉબુન્ટુમાં જે છે એ સાઉન્ડ રેકોર્ડરની એપ્લિકેશન આપેલી છે. ક્યાંથી ઓપન થાય તો કે સિલેક્ટ એપ્લિકેશન
એપ્લિકેશન પર ક્લિક કરી સાઉન્ડ એન્ડ વિડીયોઝ, એમાં સાઉન્ડ રેકોર્ડર. ધીઝ ઓપન્સ અ સાઉન્ડ રેકોર્ડર એપ્લિકેશન, જે આ ડાયાગ્રામમાં ડિસ્પ્લે થાય છે. હવે એની અલગ અલગ ફાઇલ આપેલી છે. તમારે કઈ ફાઇલ થી સાઉન્ડ રેકોર્ડિંગ કરવું છે, જે 3 ટાઈપ્સ આપેલી છે: સીડી ક્વોલિટી, લોઝલેસ, સીડી ક્વોલિટી લોઝી એન્ડ વોઇસ. અહીંયા તમને ડિસ્પ્લે કરે છે કે અહીંયા વોઇસ એન્ડ લોઝી સિલેક્ટ કરેલી છે. જ્યારે આપણે રેકોર્ડિંગ સ્ટાર્ટ કરવું હોય ત્યારે આ જે રેડ બટન તમને દેખાય છે એના પર ક્લિક કરવાનું. નાવ સ્ટાર્ટ રેકોર્ડિંગ ધ વોઇસ. ફોર એક્ઝામ્પલ, ડિસ્ક્રાઇબ અ ટુરિસ્ટ પ્લેસ ઓફ ગુજરાત ફોર અવર મલ્ટીમીડિયા પ્રેઝન્ટેશન. એટલે જ્યારે આપણે ગુજરાત ટુરિઝમની સાઇટ બનાવતા હોય ત્યારે આપણે એના વિશે જે કંઈ રેકોર્ડિંગ કરવું હોય બોલીને, એ આપણે આ રેકોર્ડિંગ એપ્લિકેશન થ્રુ કરી શકીએ. હવે આ જે બટન સ્ક્વેર બોક્સ દેખાડે છે એનાથી એ રેકોર્ડિંગ છે એ સ્ટોપ થાય છે. આ જે બટન છે એનાથી રેકોર્ડિંગ આફ્ટર જ્યારે રેકોર્ડ સેવ થઈ જાય ત્યારે એ પ્લે થાય છે. We can also make changes to the sound file like delete a part of it. એટલે જ્યારે સાઉન્ડ રેકોર્ડ થઈ ગયો એમાંથી અમુક પાર્ટ તમારે ડિલીટ કરવો હોય તો બી થઈ શકે. Change the playback speed, change the playback volume and add echo, etc. Multimedia elements like sound or videos are stored in media files. હવે જે આ છે એના એક્સટેન્શન છે. To discover the type of media file, we should look at the file extension. જે કોઈ બી ફાઇલ ટેક્સ્ટ હોય કે ઓડિયો હોય કે વિડીયો, એને લાસ્ટમાં એક્સટેન્શન તો આવતું જ હોય. એના ઉપરથી જ આપણે સમજમાં આવે કે આ ફાઇલ છે એ ઓડિયો ફાઇલ છે કે વિડીયો ફાઇલ છે કે ટેક્સ્ટ ફાઇલ છે, બરાબર. તો એવી રીતે અહીંયા ઓડિયો ફાઇલનું એક્સટેન્શન આપ્યું છે, જેમાં છે ફર્સ્ટ છે .mid ઓર .midi, જેનું જે ફાઇલની ટાઈપ છે મિડી ફાઇલ. એનું ડિસ્ક્રિપ્શન એવું છે કે મિડી મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ડિજિટલ ઇન્ટરફેસ ફાઇલ કન્ટેન્સ મ્યુઝિક ડેટા. પછી નેક્સ્ટ છે .rm ઓર .ram, એટલે રિયલ ઓડિયો ફાઇલ. આ જે ચાર્ટ છે એ તમારે એના એક્સટેન્શન તમને MCQમાં એક્ઝામમાં પૂછાઈ શકે, તો તમારે તૈયાર કરી લેવા. .ram રિયલ ઓડિયો મેટાડેટા ઇઝ કોમ્બિનેશન ઓફ ઓડિયો એન્ડ વિડીયો. પછી છે .wav ફાઇલ, વેવ ફોર્મ ઓડિયો ફાઇલ. .wma વિન્ડોઝ મીડિયા ઓડિયો ફાઇલ, જે છે એ ઓડિયો ફાઇલ કમ્પ્રેસ વિથ વિન્ડોઝ મીડિયા કમ્પ્રેશન. આ છે એ કમ્પ્રેસ કરેલી ફાઇલનું એક્સટેન્શન છે. પછી છે .mp3 ઓર .mpg, જે મોસ્ટલી આપણે બધા યુઝ કરીએ છીએ. mp3 ઓડિયો ફાઇલ કમ્પ્રેસ્ડ ઓડિયો ફોર્મેટ. Now the next topic is image. Generally, multimedia presentation are graphics, image based. Information communicated through image is easier to remember and understand. એટલે કોઈ પણ ઇન્ફોર્મેશન છે એ આપણે ઇમેજ થ્રુ તમને ડિસ્પ્લે કરે તો એ તમને યાદ રાખવામાં ઇઝી પડે છે. ઇમેજ યુઝડ ઇન multimedia application can be photographs converted into digital form with the help of scanner or જનરેટેડ ઓન ધ કોમ્પ્યુટર. જે ફોટોગ્રાફ છે એ સ્કેનર થ્રુ જનરેટ થયા હોય. કોમ્પ્યુટર સ્ટોર ધ પિક્ચર ઇન ધ ફોર્મ ઓફ પિક્સલ્સ મેપ, ઓલ્સો નોન એઝ બીટમેપ ઓર રાસ્ટર ઇમેજ. જે ઇમેજ છે જે કોમ્પ્યુટરની અંદર સ્ટોર કરવામાં આવે છે એ પિક્સલમાં હોય અથવા એને કહેવાય બીટમેપ ઓર રાસ્ટર ઇમેજ. પિક્સલ શું છે તો કે શોર્ટ ફોર પિક્ચર એલિમેન્ટ ઇઝ અ સ્મોલ ડોટ ઓન ધ સ્ક્રીન. એટલે સ્ક્રીન પર જે નાના ડોટ્સ ભેગા થાય એ ડોટ્સ ભેગા થઈ અને જે ઇમેજ ક્રિએટ કરે છે, જે એ ડોટ્સને કહેવાય છે પિક્સલ્સ. A map is a two-dimensional matrix of these dots. Thus, a bitmap is a simple matrix of tiny dots which form an image on the computer screen. Each pixels contains value representing a color. એટલે જે એક પિક્સલ છે એ કલરની વેલ્યુ રિપ્રેઝન્ટ કરે છે. When an image is sent to be displayed on the screen, the picture data is converted to pixels. એટલે જે પિક્ચરનો ડેટા છે એ જ્યારે સ્ક્રીન પર ડિસ્પ્લે થાય ત્યારે એ પિક્સલ્સમાં કન્વર્ટ થઈ જાય છે. Another form of image generated by computer is vector graphic. They store the image in the form of mathematical equation. જે વેક્ટર ગ્રાફિક ઇમેજ તમને ડિસ્પ્લે કરવામાં આવે છે એ મેથેમેટિકલ ઇક્વેશનના ફોર્મમાં હોય છે.
on the screen, both bitmap and vector graphic looks the same, but when you enlarge the bitmap image, it will blur and the pixel will get enlarged as shown in figure. The vector image on the other hand look the same when enlarged. This is because the data is stored in the mathematical form and the values are recalculated when displayed on the screen. હવે આ ઇમેજ છે એ બીટમેપ ઇમેજ છે અને એનલાર્જ બીટમેપ ઇમેજ શોન ઇન પિક્સલ. જ્યારે બીટમેપ ઇમેજ તમને ડિસ્પ્લે કરે છે એ મેથેમેટિકલ ઇક્વેશન ફોર્મમાં હોય છે ત્યારે એ પિક્ચર્સ ક્લિયર બતાવે છે, પણ જ્યારે એ પિક્ચરને આપણે એનલાર્જ મીન્સ મોટું કરીએ છીએ, ઝૂમ કરીએ છીએ, ત્યારે એના જે પિક્સલ્સ છે એ બ્લર થઈ જાય છે. આપણે જે ગુજરાતીમાં કહીએ કે પિક્ચરની ક્લિયરિટી ફાટી જાય છે એ ટાઈપનું. આ છે એ બીટમેપ ઇમેજ હતી. બોથ ધ ટાઈપ ઓફ ઇમેજ આર સ્ટોર્ડ ઇન ડિફરન્ટ ફાઇલ ફોર્મેટ્સ એઝ મેન્શન્ડ ઇન table. Typically these files are compressed to save memory space. એટલે જે આપણે ઓડિયોના એક્સટેન્શન જોઈએ એ રીતે પિક્ચર્સની જે ફાઇલ હોય છે એના પણ એક્સટેન્શન હોય છે અને એ ફાઇલ આપણે કમ્પ્રેસ સેવ કરવા ટાઈમે કમ્પ્રેસ કરેલી હોય છે જે મેમરી સ્પેસ ઓછી રોકે છે. Bitmap image file formats like GIF, JPEG and PNG use compression within the file itself. એટલે જ્યારે પિક્ચર ફાઇલ સેવ થાય છે ત્યારે એ ઓટોમેટિક GIF, JPEG ઓર PNG ફોર્મેટ પોતાની જાતે જ સિલેક્ટ કરી લે છે. હવે જે અધર એક્સટેન્શન છે આપણે જોવાના છે. .bmp मतलब કે bitmap image uncompressed image file used to store bitmap digital image. આ છે એ કમ્પ્રેસ કરેલી ફાઇલનું એક્સટેન્શન નથી. .gif graphical interchange format file common for web graphics with small images and image with text, uses limited number of colors. .png portable network graphic used to store graphics for web images and support up to 32 bits color. It was an improvement over GIF. એટલે GIF કરતાં ઇમ્પ્રૂવ થયેલી જે એક્સટેન્શન છે જે ફાઇલ છે .png ફાઇલ છે. પછી આવે છે .jpeg or .jpg joint photographic export group image file જેનું ડિસ્ક્રિપ્શન છે કોમન ઇમેજ ફોર્મેટ યુઝ બાય ડિજિટલ કેમેરા, સપોર્ટ અપ ટુ 24 બીટ કલર્સ. પછી છે .psd ફોટોશોપ ડોક્યુમેન્ટ. ફોટોશોપનું જ્યારે ડોક્યુમેન્ટ ક્રિએટ કરવામાં આવે, ફોટોશોપમાં બી આપણે ઇમેજ ક્રિએટ કરી શકીએ છીએ, તો એનું એક્સટેન્શન આવે છે .psd ઇમેજ ફાઇલ ક્રિએટેડ બાય એડોબ ફોટોશોપ. .tif ટેગ ઇમેજ ફાઇલ ફોર્મેટ. આ જે હાલમાં મોસ્ટ યુઝફુલ થાય છે એ છે .tif એક્સટેન્શનવાળી ફાઇલ. હાઈલી ફ્લેક્સિબલ એન્ડ પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ ફોર્મેટ વિચ ઇઝ વાઇડલી યુઝ ટુડે. Using inbuilt image is a common practice while preparing a presentation. For example, in OpenOffice Writer, we can insert a picture by going to Insert Picture. The pictures used can be a file already present in the computer, or we can scan the picture using a scanner and convert into a digital format. હવે આ જે એક્સટેન્શન આપણે જોયા પિક્ચર ફાઇલના એ પણ તમારે MCQમાં પૂછાઈ શકે, તો એ તમારે જોઈ લેવાના. હવે the image used in figure was already available to us. We may use any other image to our liking. We can also make changes to our image by using programs like Adobe Photoshop or GIMP or MS Paint or other.